नमस्कार दर्शक मित्रों, जीएसटीवी में आपनु स्वागत छे। आप जोई रह्या छो लक्ष्यभेद कार्यक्रम। लक्ष्यभेद में आज बात करी रह्या छे कि दरेके दरेक पार्टीओना स्टार प्रचारको अत्यारे गुजरात में जमावट करीने बैठा छे। गुजरात में जमावड़ो जोवा मळी रह्यो छे, पछी केन्द्रीय नेताओ पण गुजरात में प्रचार करता जोवा मळता होय, अने एवामां वडाप्रधान नरेन्द्र मोदी खुद स्टार प्रचारक तरीके गुजरातनी प्रचारनी कमान संभाळता नजरे पड़ी रह्या छे। एक बाजु राहुल गांधी कोंग्रेसमांथी प्रचार करता नजरे पड़ी रह्या छे, त्यारे बीजी बाजु आम आदमी पार्टीना अरविंद केजरीवाल अने भगवंत मान पण गुजरातनी मुलाकाते होय त्यारे तेओ पण पोताना अंदाजमां प्रचार करी रह्या छे। दरेक राजकीय पार्टीना स्टार प्रचारको ज्यारे प्रचार करी रह्या छे त्यारे नोंधनीय बाबत ए जोवा मळी रही छे कि प्रजाना मुख्य मुद्दाओ करता वधारे प्राधान्य आपवामां आवी रह्युं छे कि एकबीजानी पार्टी पर एकबीजाना नेताओ पर कई रीते आक्षेपबाजी करी शकाय अने एकबीजानी छबी छे कई रीते टूंकी करी शकाय तेवा प्रयासो पण जोवा मळी रह्या छे। खेर व्यक्तिगत भाषण जोवा मळतुं होय छे। नरेन्द्र मोदी पोते एवुं कहेता होय छे जाहेरमां कि अंगत वात कहेवा माटे अहींया आव्यो छुं कि लोकोने प्रणाम करवा माटे पण आव्यो छुं, लोकोना वोटने कारणे जे नरेन्द्र मोदीनो वोट छे। आवुं भाषण करता पण वडाप्रधान नरेन्द्र मोदी जोवा मळता होय तो क्यांक जनसंख्या ओछी जोवा मळती होय छे सभामां, तो क्यांक जनसंख्यामां वात करवामां आवे तो मोदीની સભામાં પણ ખુરશીઓ ખાલી હોવાના દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે એની પર ભી લોકો ચર્ચા કરતા થયા છે કે આ પ્રકારની સ્થિતિ શા માટે ઉપસ્થિત થઈ છે। અરવિંદ કેજરીવાલ હોય કે ભગવંત માન હોય તે પણ અત્યારે ચૂંટણી પ્રચાર કરતા નજરે પડી રહ્યા છે। તો આજે લક્ષ્યભેદ કાર્યક્રમમાં ચર્ચા કરી રહ્યા છે કે ગુજરાતમાં હવે વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગણતરીના દિવસો છે, ઘર આંગણે ચૂંટણી છે, અને એવામાં સ્ટાર પ્રચારકો દરેક પાર્ટીના અત્યારે ગુજરાતમાં પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે। એટલે કે આજે વાત કરી રહ્યા છે લક્ષ્યભેદની અંદર સ્ટાર પ્રચારકોનો ગુજરાતમાં જમાવડો। तो दर्शक मित्रों, मारी साथे चर्चामां अत्यारे जोड़ाया छे हरेशभाई झाला के जेओ राजकीय विश्लेषक छे, प्रोफेसर रजनीकांत देसाई पण जेओ राजकीय विश्लेषक छे, त्यारे सावंत पंड्या के जेओ भारतीय जनता पार्टीना प्रवक्ता छे, अने डॉक्टर निकुल पटेल कोंग्रेसमांथी अमारी साथे जोड़ाया छे। आप चारेयनुं चर्चामां स्वागत छे। हरेशभाई, शरूआत आपनाथी करवा मांगू छुं कि आपनुं आंकलन ने विश्लेषण शुं कही रह्युं छे। दरेक पार्टीना स्टार प्रचारक जोवा मळी रह्या छे, आम आदमी पार्टी होय, कोंग्रेस होय के भाजप, आ त्रण त्रण पार्टीना स्टार प्रचारको जोवा मळी रह्या छे। हवे तो सवाल त्यां पण थाय छे कि वडाप्रधान स्टार प्रचारक तरीके काम करी रह्या छे, तो शुं आश्चर्य थाय खरी कि गुजरातमां केन्द्रीय मंत्रीओ पण अहींया उपस्थित होय अने एवामां गुजरातमां एटले गुजरातथी अत्यारे पीएमओ चाली रह्यो छे देशनो? जो आपणा देशमां કોઈ પણ વડાપ્રધાન હોય કે મુખ્યમંત્રી હોય, તંત્ર તો હંમેશા એડમિનિસ્ટ્રેટિવ વિંગ, જે એક્ઝિક્યુટિવ વિંગ કહીએ છીએ, એ જ ચલાવતી હોય છે। એમને માર્ગદર્શન આપવાનું કામ આપણી ચૂંટાયેલી પાક કરતી હોય છે, હું આવું સમજો છું। એટલે વડાપ્રધાન ત્યાં બેસીને ચલાવે કે પછી ગાંધીનગર બેસીને ચલાવે, કારણ કે એક સમયે મમતા બેનર્જી વેસ્ટ બંગાળ બેસીને રેલવે મંત્રાલય ચલાવતા હતા, એટલે આપણે એમાં ના પડીએ। ચૂંટણીનો સમય છે, એમને પણ એમના પક્ષ પ્રત્યેની જવાબદારી હોય, ગુજરાત પ્રત્યેની એમની જવાબદારી હોય, એટલે પ્રચાર કરવા આવે। એ ઓછો સમય આપે છે કે વધારે સમય આપે છે, પાર્ટીની જરૂરિયાત પ્રમાણે એમના ટાઈમ ટેબલ નક્કી થયા હશે, પ્રચાર કરી રહ્યા છે। સવાલ એ છે કે કેટલી કોની કેવી અસર થશે, કેવા મુદ્દાઓ આમાં પ્રજાના મુદ્દા બહુ ઓછા ઉછળતા જોવા મળી રહ્યા છે આ વખતે, અને એવું લાગી રહ્યું છે કે વ્યક્તિગત ઇમોશનલ ઇશ્યુઝ, વ્યક્તિગત ઇશ્યુઝ પર વોટ ખેંચવાની કોશિશ થઈ રહી હોય એવું વધારે દેખાઈ રહ્યું છે। તમે જુઓ કે મૂળ મુદ્દા ગુજરાતના છે કે ભાઈ બેકારી, મોંઘવારી, શિક્ષણ, આરોગ્ય, આના ઉપર ક્યાંય તમને ડિબેટ થતી જોવા હોય મળતી હોય તો, કે વિકાસના મુદ્દાની વાત થાય છે કે વિકાસની ચર્ચા થવી જોઈએ પણ પછી વ્યક્તિગત આવી જવાય છે કે મને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે, મને ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારી આ ભાવનાત્મક મુદ્દા પર વોટિંગ કરતી હોય તો એ મુદ્દા વધારે સારા પડે, કારણ કે વાદ વિવાદમાં આંકડામાં કોઈ આઈએમએફ ના ટાકે તો કોઈ વર્લ્ડ બેંક ના ટાકે, કોઈ આરબીઆઈ ના ટાકે તો ખોટી હોય, એના કારણે બધાને રસ્તા મળી જતા હોય છે। એટલે મેઇન મુદ્દા જે પ્રજા સામે મુકાવા જોઈએ કે આવતા 5 વર્ષનો અમારો પ્લાન શું છે એના ઉપર ચર્ચા નથી થતી। તમે જો હજી આજ સુધી ભારતીય જનતા પક્ષનો પણ સંકલ્પ પત્ર બહાર આવ્યો નથી, કોંગ્રેસનો આવ્યો છે, આપે ગેરંટી આપી છે, કોઈ એક સંગઠિત સંકલિત એમને મેનિફેસ્ટો એમની કઈ આપ્યું નથી। હવે એમાંથી જે મુદ્દાઓ ઉપર ચર્ચા થવી જોઈએ કે ભાઈ આપ એમ કહેતું હોય કે અમે તમને 600 યુનિટ ફ્રી આપીશું, તો આના ઉપર પોલિટિકલ ડિબેટ થવી જોઈએ કે આ ઇકોનોમિકલી વાયેબલ છે કે નહીં, એ વસ્તુની કોઈ ચર્ચા નહીં કરે, કારણ કે એના કારણે તમે આપના મુદ્દાની ચર્ચા કરો એવું થાય। તો સામે કોંગ્રેસે એમ કીધું કે ભાઈ અમે 3 લાખ રૂપિયા સુધીની ખેડૂતની દેવા માફી કરીશું, તો એના ઉપર ચર્ચા થવી જોઈએ કે 3 લાખ રૂપિયાની દેવા માફી કરવી તો અત્યારે સીમાંત અથવા નાના ખેડૂતનું ટોટલ કેટલું દેવું છે, કઈ કઈ બેંકોમાં, રાષ્ટ્રીયકૃત બેંકોમાં છે કે સહકારી બેંકોમાં છે, અને એ કેવી રીતે માફ થશે, બજેટમાંથી કેવી રીતે ફાળવણી થશે, આ મુદ્દાઓ તમે જો ચર્ચા કરો, તમે જો આ લોકો સુધી, તો રાજકીય પાર્ટીના પ્રચારકોનો વિષય જ નથી, એ તો મતદારો પર ઢોળી દેશે ને, મતદારોએ વિચારવું રહ્યું કે આગામી દિવસોમાં આની અસર કેવી પડશે। જો આમાં એવું છે કે
આ વખતે તમે જોયું છે છેલ્લા બે ચાર દિવસની અંદર મતદારો હવે સવાલ કરતા થયા છે. ચોક્કસ પ્રતિનિધિ પૂછે છે કે પાંચ વર્ષ તમે ક્યાં ગયા હતા, અમારા ગામમાં આ આ સુવિધાઓ નથી, તમે પાંચ વર્ષમાં શું કર્યું. આજે પૂછવાની જે પાંચ ગામથી બી શરૂઆત થઈ છે ને એ તમને આગળ જતા મલ્ટીપ્લિકેશન જોવા મળશે. અને જ્યારે પ્રજા પૂછવાનું શરૂ કરશે ને ત્યારે આપણને ડિબેટમાં પણ એ જ મુદ્દા, ચૂંટણી પ્રચારમાં પણ એ જ મુદ્દા જોવા મળશે. ચોક્કસ ચોક્કસ. પ્રોફેસર રજનીકાંત દેસાઈ, મારો સીધો સવાલ આપને એ જ છે કે પ્રચારમાં પ્રજાના મુખ્ય મુદ્દાઓની બાદબાકી કેમ થઈ રહી છે, શું કારણ લાગે છે આપને? જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે મેનિફેસ્ટો તૈયાર કરવામાં આવે છે, રજૂ કરવામાં આવે છે, અમે પાંચ વર્ષ આ કામ કરીશું. ગુજરાતની આ વખતની ચૂંટણી એ સૌથી વિશેષ સમગ્ર દેશનું ધ્યાન ખેંચી રહી છે, કારણ કે ત્રણેય પક્ષો, ભાજપ, કોંગ્રેસ અને આપ, ત્રણેય પક્ષોના સ્ટાર પ્રચારકો પોતે ચૂંટણી પહેલી અને પાંચમી ચૂંટણી છે તો એને ધ્યાનમાં રાખીને સતત એમ માને કે ગુજરાતમાં પ્રવાસ કરી રહ્યા છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે લોકોમાં જે ઉત્સાહ હોવો જોઈએ તે ઉત્સાહ દેખાતો નથી. ભીડ પણ તમે જો સભાઓમાં ભીડ, જે ભૂતકાળમાં જે ભીડો થતી હતી એવી થતી નથી. હવે છેલ્લું અઠવાડિયું શું થાય એ કશું કહેવાય નહીં, પણ એકંદરે લોકોને અત્યારે એમ લાગે છે કે બહુ રસ નથી. અને આવું જો વાતાવરણ રહ્યું તો હું એવું માનું છું કે સ્ટાર પ્રચારકો ગમે એટલો પ્રયત્ન કરે, પક્ષો પણ ગમે એટલો પ્રયત્ન કરે, પણ મતદાન પર પણ એની બહુ મોટી અસર થશે એવું લાગે છે. હવે તમે મુદ્દાઓની વાત કરી, જ્યારે પણ મુદ્દાઓની વાત કરે તો ત્યારે રાજકીય પક્ષો મહદઅંશે તમે જુઓ પોતાનો મેનિફેસ્ટો જાહેર કરી દે છે કે અમારો મેનિફેસ્ટો છે. રાજકીય પક્ષો પોતે પણ એના પર વિશેષ ચર્ચાઓ કરતા હોતા નથી. એમનું મુખ્ય લક્ષ્ય એક જ હોય છે કે આ ચૂંટણી છે, આ બેઠક છે, કેવી રીતે એને જીતવી, અને એને ધ્યાનમાં રાખીને જ એ લોકો બધી વ્યૂહરચના તૈયાર કરતા હોય છે. જ્યારે પણ ટિકિટ આપવામાં આવે છે ત્યારે પણ જ્ઞાતિ, સમીકરણ અને પરિસ્થિતિ, ભૂતકાળની, અત્યારની, એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ટિકિટો આપવામાં આવે છે. અને તે બાબત ખાસ કરીને લાયકાત શું, એકમાત્ર લાયકાત હોય, એમાં કોઈ એક પક્ષની આપણે ટીકા ન કરવી જોઈએ. બધા જ પક્ષો એમ કહે છે કે જે જીતે એને અમે ટિકિટ આપીશું, અને આ વખતે બન્યું છે પણ એવું કે જે જીતી શકે એવા એ લોકોએ જાહેરાત પણ કરી છે, સ્પષ્ટતા કહ્યું પણ છે કે જે જીતી શકે એને અમે ટિકિટો આપીશું. એ પ્રમાણે મતદારો પણ હવે સમજી રહ્યા છે એવું લાગે છે આપને, કે એમના મુદ્દાઓ પર હવે ભાષણ કરવામાં નથી આવતા, એમના મુદ્દાઓને એટલું મહત્વ રાજકીય પાર્ટીઓ દ્વારા નથી આપવામાં આવતું, એટલા માટે કદાચ આપે કીધું પ્રમાણે ભીડ ઓછી જોવા મળતી હોય કે નિરાશા જોવા મળતી હોય. મતદારો ખરેખર એમ કહી શકાય કે મતદારોને બહુ કઈ ખાસ રસ આપણે જોતા નથી આમાં, તમે જુઓ, કારણ કે એટલા બધા પ્રશ્નો એમને પોતાને હોય છે કે અમારે લોકો બહુ સમય પણ આપી શકતા નથી અને રસ પણ દાખવી શકતા નથી. ખાસ કરીને રાજકીય પક્ષો છે એમના જે કાર્યકર્તાઓ હોય છે તે વિશેષ પ્રમાણે પોતાના પક્ષના ઉમેદવાર જીતે એનો પ્રયત્ન કરી રહ્યા છે. મતદારો તો એના પ્રશ્નોમાંથી ઊંચા નથી આવતા, તમે જુઓ, એટલે માટે જ આજે તમે જો સભાઓમાં હાજરી ઓછી દેખાઈ રહી છે, અને એને લોકોને એટલે એમ કહી શકાય કે લોકોને રસ નથી એમ પણ કહી શકાય. અને આમને આમ ચાલ્યું તો એમ તો એમ કહી શકાય કે વોટિંગ કેટલું થશે, કશું કહી શકાય, અસર પડી શકે છે, બહુ મોટી અસર ઊભી થઈ શકે એમ છે. બિલકુલ બિલકુલ. અને ખાસ કરીને ઉમેદવારો જે પસંદગી કરવામાં આવે છે જ્ઞાતિને ધોરણ, તમે એ જ્ઞાતિ છે એના લોકોને વધુ ને વધુ ભેગા કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. બિલકુલ. સાવંતભાઈ, સવાલ આપના માટે થઈ રહ્યો છે. અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશનું સુકાન સંભાળી રહ્યા છે, પણ અત્યારે સ્ટાર પ્રચારક તરીકે ગુજરાતમાં છે, એટલે કદાચ એ કહેવું અજુગતું નહીં લાગે કે નરેન્દ્ર મોદી સ્ટાર પ્રચારક તરીકે ગુજરાતમાં જયારે પ્રચાર કરતા હોય, સવાલ ત્યાં પણ ઉભો થાય, ભાજપની સભામાં પણ ઉભો થાય, કોંગ્રેસની સભામાં પણ ઉભો થાય, અને આમ આદમી પાર્ટીની સભામાં પણ ઉભો થાય, એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ જ જોવા મળી રહ્યા છે, એકબીજાની છબી ખડાવવાનો જ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જેમ નરેશભાઈ કીધું પ્રમાણે કે છેલ્લે ભાવનાત્મક લાગણી ઉભી કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવે છે, પ્રજાના મુદ્દા બાદબાકી કરવામાં આવે છે સીધી રીતે, કેમ એવું? જુઓ, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો વિષય આવે છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી સતત અવિરત, આ હવે ઇલેક્શન આવ્યું છે એટલાની આ એ વાત છે, બાકી ઇલેક્શન પહેલા આગળના પણ ઇલેક્શન આપણે જોયેલા છે. તો ગુજરાતની જો વાત કરીએ તો છેલ્લા 27 વર્ષથી અનેક ઇલેક્શન આવ્યા છે, વિધાનસભાના ઇલેક્શન આવ્યા છે, હમણાં રિસેન્ટ છેલ્લા સમયની અંદર લઈ લીધો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોઈ પણ જે ઇલેક્શન આવ્યા છે નગરપાલિકાના, ભારતીય જનતા પાર્ટીનો મહત્વનો મુખ્ય મુદ્દો શું હોય છે? તે હોય છે વિકાસ. ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ સૌનો વિકાસ આ સૂત્રની સાથે આગળ વધી રહી છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે આગળ વધે છે ત્યારે પોતે જે પાછલા વર્ષોની અંદર કાર્ય કરેલા છે,
એ સરકારની વિવિધ યોજનાઓ છે એ પ્રજાને એના માધ્યમથી કઈ રીતે એ લાભ કઈ રીતે પ્રજાને પહોંચ્યા છે એટલે સમસ્યા ઉપર ભાજપ ફોકસ નથી કરતું. ભાઈ સમસ્યાની વાત જ છે, હું તમને શું કહું છું, હું એમ કહું છું કે જે પ્રજાના કાર્યો છે, ભારતીય પ્રજાની જે સમસ્યા, પ્રજાના કાર્યોમાં બેરોજગારી નથી આવતી, તમામ કાર્યો આવી જાય એમાં બેરોજગારી નથી આવતી, ગરીબી નથી આવતી, શિક્ષણ આવી જાય, રોજગારનો પ્રશ્ન આવી જાય, હેલ્થ સેક્ટર આવી જાય, રોડ રસ્તા આવી જાય, પાણીનો પ્રશ્ન આવી જાય, એમની સમસ્યા ટેની ટેન કેમ જોવા મળે છે? આ બધા સમસ્યાઓ આપ છેલ્લા 27 વર્ષની અંદર જોશો તો એ સમસ્યાઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન નહોતું ત્યારે કઈ કયા વિકરાળ સ્વરૂપની અંદર હતી અને આજે જોવો તો એ સમસ્યાઓની આજે કઈ રીતે સમાધાન થઈ ચૂક્યું છે અને એ અમે જે કાર્યો કર્યા છે ભારતીય જનતા પાર્ટીનું શાસન કરે છે તેમ છતાં બી સમસ્યાઓ કેમ છે? હું એ જ કહું છું કે 27 વર્ષથી શાસન કેમ કરે છે, કારણ કે પ્રજા એમને શાસન કરે છે તેમ છતાં સમસ્યા કેમ જોવા મળે કરી રહી છે? પ્રજા એમની પ્રજા ભારતીય જનતા પાર્ટી આરોગ્યમાં સમસ્યા કેમ ઉભી રાખી છે? વિશ્વાસ સતત મૂકી રહી છે અને વિશ્વાસના રૂપે મત આપી રહી છે અને એક વખત નહીં વારંવાર વિધાનસભાના ઇલેક્શન જોઈ લો, લોકસભાના ઇલેક્શન જોઈ લો, 26 માંથી 26 પાછળ જિલ્લા પંચાયત, એટલે આ પ્રજાનો મેન્ડેટ એ બહુ ક્લિયર મેન્ડેટ છે. પરિણામ આપી દીધું કે અમે વિકાસ કરી દીધો છે, અમે પરિણામ નથી આપતા, અમે સેવા આપીએ છીએ અને પરિણામ અમે તો અમારા વિશ્વાસ, અમને જે પ્રજા અમને મત આપે છે એ અમારો વિશ્વાસ છે. અરે જે આદિવાસી વિસ્તારમાં મોદીજી પ્રચાર કરે છે, એક સવાલ સાવનભાઈ, એક સવાલ જે પ્રચારના ભાગરૂપે છે, જ્યાં મોદીજી પ્રચાર કરવા નીકળ્યા છે આદિવાસી વિસ્તારમાં, એ વિસ્તારમાં સૌથી મોટી બીમારી ઘર કરી ગઈ છે વર્ષોથી, 27 વર્ષથી એક જ પાર્ટી શાસન કરે છે. કોરોનાની વેક્સિન કાઢવા માટે જો જસ લેતા હોય તમે તો એ બીમારીને નાબૂદ કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ શું કર્યું આટલા વર્ષોમાં? ભારતીય જનતા પાર્ટી, આજે હું તમને કહું કે આજે આદિવાસી જે વિસ્તારની વાત આપ કરી રહ્યા છો, ત્યારે પાછળના જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન ન હતું ત્યારે એ જે આપણા ભાઈઓ બંધુઓ છે એ બંધુઓની શું પરિસ્થિતિ હતી, એ વિસ્તારની શું પરિસ્થિતિ, અરે સાહેબ કનેક્ટિવિટી બીમારી તોડી ખાય છે, જીવન આપણું તોડી ખાય છે. આજે એ ક્ષેત્રોનો આપણે જ્યારે પ્રવાસ કરીએ ત્યારે આપણને એકચ્યુઅલી પ્રવાસ કરો આવે છે, એ જગ્યા પર આજે કનેક્ટિવિટી પહોંચી ગઈ છે, એ જગ્યા આજે શાળાઓ ખુલી ગઈ છે, હેલ્થ સેક્ટર ની અંદર જ એ તમામ આપણા બંધુઓ છે, આપણા ભાઈઓ મોકલાવો. તમે પ્રચાર કરતા હોય કે ભાષણ કરતા હોય ત્યારે ગ્રામ્ય લેવલ પર સીએચસી પીએસસી ની સ્થિતિ કેટલી ખરાબ છે એ પણ આંકડા મોકલાવો કે એમાં સુધાર કરવાની જરૂર છે. ભાઈ જે પ્રચાર કરતા હોય છે તમામ લોકોની પાસે એમની પાસે સંપૂર્ણ માહિતી હોય છે અને એ લોકો ભારતીય જનતા પાર્ટી પર મને ઘણા સવાલ થઈ રહ્યા, કારણ કે માહિતી ભારતીય જનતા પાર્ટીએ પાછળના વર્ષોની અંદર જે વિકાસ કરેલો છે ગુજરાતની અંદર એની માહિતી હોય છે. છેલ્લા 8 વર્ષની અંદર કેન્દ્રની જે વિવિધ યોજનાઓ હોય છે જે સ્થાનિક સુધી પહોંચેલી હોય છે, દરેકે દરેક વ્યક્તિને એનો લાભ પહોંચ્યો છે, એ દરેક માહિતીના આધારે અમે જે અમારા કાર્યો કરેલા છે એ કાર્યોને લઈને અમે પ્રજાની વચ્ચે જઈએ છીએ. સાવનભાઈ હજી પ્રચાર લઈને ઘણા સવાલ થાય છે, જે માહિતીઓ મૂકવામાં આવે છે કેટલા અભ્યાસ સાથે મૂકવામાં આવે છે એવા પણ અનેક સવાલ થઈ રહ્યા છે, એનાથી શું ખરેખર મતદારો પ્રભાવિત થશે? સ્ટાર પ્રચારકો નામથી જયારે ભાષણ કરવામાં આવે ત્યારે મતદારો પર કેટલો પ્રભાવ પડે છે તેની પર પણ આપણે ચર્ચા આગળ વધારીશું. નિકુલભાઈ આપને સવાલ પૂછું છું, પરંતુ હમણાં ભાષણ ચાલતું હતું રાહુલ ગાંધીનું, ત્યારબાદથી શરૂઆત કરી હતી, તો વિરામ બાદ આપણે સવાલ આગળ. ઘણી બધી બાબતોની નોંધ લેવામાં આવી રહી છે કે પ્રચારમાં મુદ્દા કયા ઉપાડવામાં આવી રહ્યા છે, પ્રચારના જે મુદ્દા પર ચર્ચા કરવામાં આવી રહી છે તેનાથી પ્રભાવિત થશે કે નહીં મતદારો. સાથે સાથે નરેન્દ્ર મોદી હોય, રાહુલ ગાંધી હોય કે અરવિંદ કેજરીવાલ કે ભગવંત માન હોય, જેમની બોડી લેંગ્વેજ પર પણ લોકોની ધ્યાન કેન્દ્રિત થતું જોવા મળી રહ્યું છે કે એ લોકો કેટલા કોન્ફિડન્સથી પ્રચાર પણ કરી રહ્યા છે. રાહુલ ગાંધીની અત્યારે સરળ અને વ્યક્તિત્વ જોવા મળતું હોય તેવું અત્યારે ખરેખર ખાસ બદલાવ જોવા મળી રહ્યો છે, કારણ કે જે રાહુલ ગાંધીના ભાષણ પર ભારતીય જનતા પાર્ટી નજર કેન્દ્રિત કરીને બેઠી હોય કે એક નાનકડી ચૂક થઈ જાય અને એને પછી ટ્રોલ કરવામાં આવે, આવા દ્રશ્યો આપણને ભૂતકાળમાં ઘણી વાર જોવા મળ્યા છે, હમણાં છેક સુધી જોવા મળ્યા છે. આ ચર્ચાને આપણે આગળ વધારીએ છીએ. મારી સાથે ડોક્ટર નિકુલ પટેલ, કોંગ્રેસના પણ પ્રવક્તા જોડાયા છે. નિકુલભાઈ આપનાથી શરૂઆત કરું વિરામ બાદ. રાહુલ ગાંધીએ સારી વાત કરી કે મોરબીના ઘટના પર તેમણે દુઃખ વ્યક્ત કર્યું, રાજકારણ કરવાની વાત કરી કે રાજકારણ નહીં કરવામાં આવે એ પહેલા પણ કહેતા આવ્યા છે, પણ સવાલ અહીંયા એ થયો છે કે રાહુલ ગાંધી પણ ડરી ડરીને ભાષણ કરી રહ્યા છે, કારણ કે એમની કોઈ પણ ભૂલ કે કોઈ ચૂક રહી જાય કે જેથી કરીને સોશિયલ મીડિયા પર ટ્રોલ ના બની જાય. આપણે જોયું કે વિધાનસભાની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે અને બંને તબક્કાના નામાંકન ભરાઈ ગયા છે અને હવે ચૂંટણી ફૂલ ફ્લેજ પ્રચારમાં લાગી ગયું છે અને આપણે જોઈએ દરેક પાર્ટી પોતપોતાના સ્ટાર પ્રચારકોને મેદાને ઉતારે છે. રાહુલ ગાંધીજી આજે આવ્યા અને એમના તમે વક્તવ્ય જુઓ તો અમે હંમેશા પ્રજાના મુદ્દા આધારિત વાતો કરીને લોકોની શું જરૂરિયાત છે એના પર જ ફોકસ કરીએ છીએ, પરંતુ જ્યારે બીજા પાર્ટીને આપણે વાત કરીએ તો આપણે જોયું છે કે ભાવનાત્મક મુદ્દાઓ વધારે હોય છે, કારણ કે એમને ખ્યાલ છે કે લોકોને ભાવનાત્મક મુદ્દાથી ભાવુક કરી અને એમના તરફ ખેંચી શકાશે, પરંતુ છેલ્લા 27 વર્ષમાં આ જે રાજનીતિ હતી એમાં લોકોને હવે ખ્યાલ આવી ગયો છે અને આપણે જોઈએ છે કે ભાઈ ભાવનાત્મક વાતો કરવાથી મારું પેટ નથી ભરાવાનું, ભાવનાત્મક વાતો કરવાથી મારા છોકરાઓની સ્કૂલની ફીસ
માફ નથી થવાની કે ઓછી નથી થવાની. ભાવનાત્મક મુદ્દાઓની વાત કરવાથી કોઈ વીજળીના બિલો ઓછા નથી થવાના, ભાવનાત્મક મુદ્દાઓથી કોઈ વસ્તુ એ નથી થવાની. એટલે પ્રચારકોનું ભી તમે જુઓ તો એ ભારતીય જનતા પાર્ટી ગમે તેટલું કરે પણ આ વખતે લોકોને ખ્યાલ આવી ગયો છે કે અમારે શું કરવાનું. ડોક્ટર નિકુલ, આમ તો આપ મુદ્દાઓની વાત કરો એવું કહો છો, પણ ભાષણ કરવામાં આવે છે ત્યારે એ આક્રમકતા રાહુલ ગાંધીમાં સમયાંતરે જોવા નથી મળતી, જે આક્રમકતામાં ક્યાંક ભૂલ કરી બેસતા હોય છે. બીજો સવાલ એ છે કે રાહુલ ગાંધીએ સમય કાઢ્યો છે કે મજબૂરીમાં સમય કાઢવો પડ્યો છે? આપે જ હમણાં શરૂઆતમાં કીધું કે ગણતરીના દિવસો બાકી છે ગુજરાત ઇલેક્શનમાં, આ બાબત કેમ જોવા મળી રહી છે? એક બાજુ ભારત જોડો યાત્રામાં વ્યસ્ત હોય, શું હિમાચલને કારણે ગુજરાતમાં આવવાનો વારો આવ્યો રાહુલ ગાંધીને? તમારો જે પ્રશ્ન થોડો સંભળાયો નહીં, પણ હું એવું સમજી શકું છું કે રાહુલ ગાંધીજી કેમ આજે શું કહેવાય કે પ્રચારમાં આવે એવું કંઈક. ભારત છોડો યાત્રા જયારે શું કહેવાય ઉદયપુર ની અંદર જયારે નક્કી કરવામાં આવ્યું તો એ પ્રમાણે એમને સ્ટાર્ટ કર્યું અને ત્યારે જોયું હશે કે એના વિશે બી એમણે પ્રકાશ પાડ્યો કે હું એક કન્યાકુમારી થી કાશ્મીર સુધી જે જવા માંગુ છું એમાં જે અસમાનતા લોકોની અંદર જે વધી રહી છે એ અસમાનતાને ઓછી કરવા માટે આ ભારત જોડો યાત્રા છે. નહીં પણ રાહુલ ગાંધી, ડોક્ટર નિકુલ, રાહુલ ગાંધી ગુજરાતમાં આવીને ગુજરાતની વાત ઓછી કરે છે, ભારત જોડો યાત્રાના ભાગ રૂપે જાણે કે લોકસભાની ચૂંટણી લડવા માટે આવ્યા હોય તે પ્રકારનો પ્રચાર કેમ જોવા મળે છે? તમે એક એમને પોતાની ભી વાત કરી અને ગુજરાતના મુદ્દાઓની ભી વાત કરીને આપણે જોઈએ તો ગુજરાતને જે મુદ્દાઓ આપવાની વાત છે એમણે અમદાવાદના રિવર ફ્રન્ટ ઉપર આવી અને જયારે જાહેર સભા કરી હતી ત્યારથી જ અમારા ગુજરાતના રિલેટેડ જે મુદ્દાઓ છે નક્કી થઈ ગયા હતા. અમે મારું ગૌરવ થકી ઘરે ઘરે ફરીને લોકોને એ મુદ્દાના માહિતગાર કર્યા છે, પછી પરિવર્તન સંકલ્પ યાત્રા થકી બી. એટલે પ્રચાર આજે નથી અમારો, પ્રચાર તો ક્યારનો ચાલે. ડોક્ટર નિકુલ, પ્રચાર કરી રહ્યા છો, આપે બહુ સારી વાત કરી કે નેશનલ લેવલ પર ભારત જોડો યાત્રા રાહુલ ગાંધી કરતા હોય, આપ અહીંયા ગુજરાતમાં પરિવર્તન યાત્રા કરી રહ્યા છો, એટલા મુદ્દા આવી ગયા છે એનાથી સંતોષ માની રહ્યા છો આપ? કારણ કે પ્રજાના મુદ્દા ઘણા લોકો કહી રહ્યા છે, બુદ્ધિજીવીઓ કહી રહ્યા છે, રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે કે પ્રજાના મુદ્દા ભાષણોમાંથી ગાયબ થતા જોવા મળે છે. શું કારણ છે કે રાજકીય પાર્ટીઓ દ્વારા સ્ટાર પ્રચારક જયારે ગુજરાતમાં ઉતરે પ્રજાના મુદ્દાને એટલું બધું પ્રાધાન્ય આપવામાં નથી આવતું? કોંગ્રેસ દ્વારા તમે જોયું હશે કે અમારે પ્રજાના મુદ્દાની જ વાત કરી છે, એ પછી શિક્ષણની હોય, વીજળીની હોય, હેલ્થની હોય કે ત્યાર પછી કે સરકારી કર્મચારીની હોય. અમે કોઈ બી જગ્યાએ ભાવનાત્મક મુદ્દાઓની વાત નથી કરતા, અમારા બધા પ્રચારકોની વાત કરે. પણ જયારે સામે બાજુ તમે જો કાર્પેટ બોમ્બિંગ જે વાત કરવામાં આવે છે, કાર્પેટ બોમ્બિંગમાં સદંતર તમે જો પ્રચારના મુદ્દા જોશો કે જાહેર સભાની અંદર વાત કરી હમણાં કે સ્ટાર પ્રચારક ઉતારવામાં આવે છે, 27 વર્ષમાં શું થયું અને હવે શું કરવાના છે એની કોઈ વાત નથી. તો એ તો કોંગ્રેસ તરફથી પણ એવું કઈ સાંભળવા તો નથી મળતું ને પ્રચારમાં રાહુલ ગાંધી કોઈ આગામી પ્લાન મૂકવા માટે નથી આવતા, એ મુદ્દા પર લોકોને પ્રભાવિત કરવામાં આવે છે. નિકુલભાઈ, સવાલ એ જાય છે કે વધારે પડતી ભારત જોડો યાત્રાની વાત કરવામાં આવે છે, દુઃખ વ્યક્ત કરી રહ્યા છે કે આવો માહોલ સમગ્ર દેશભરમાં છે, ગુજરાતની સમસ્યાઓ પર તો એટલું બધું ફોકસ કરવામાં નથી આવતું. ગુજરાતની સમસ્યાઓમાં તમે જોયું હશે કે જે અમદાવાદમાં થયું હતું ત્યારે મૂળભૂત ગુજરાતને અનુસંધાનીને જ અમે જે આખો અમારો પ્રચારનો જે પ્લાન બનાવ્યો હતો એની અંદર જે 8 વચનોની વાત કરવામાં આવી એ ગુજરાતના લોકોને ધ્યાનમાં રાખીને જ કરવામાં આવીને એ જ મુદ્દા થકી અમે લોકોની વચ્ચે છે અને આવનારા દિવસોમાં એ જ મુદ્દા આધારિત અમારો આખો પ્રચાર અભિયાન બી છે. એ પછી મારું બૂથ મારું ગૌરવ હોય, પરિવર્તન સંકલ્પ યાત્રા હોય કે હાલ અમારા દરેક ઉમેદવારો જે લોકોની વચ્ચે જઈને પ્રચાર કરી રહ્યા છે એ આના પર જ કરી રહ્યા છે ને આવનારા દિવસોમાં. ડોક્ટર નિકુલ, કોંગ્રેસ હાઈકમાન્ડને, ડોક્ટર નિકુલ, કોંગ્રેસ હાઈકમાન્ડને એટલો બધો રસ કેમ નથી ગુજરાતમાં? શું ફરી એકવાર પરિણામ બાકીને બેઠા છે કોંગ્રેસ હાઈકમાન્ડ? એટલા માટે ગુજરાત કોંગ્રેસના નેતાઓ અને હાઈકમાન્ડ વચ્ચે કોઈ સંકલન નથી જોવા મળતું. હમણાં જયારે આદિવાસી પટ્ટા પર જયારે રાહુલ ગાંધી સભા સંબોધતા હતા ત્યારે પણ સંકલનનો અભાવ જોવા મળ્યો. ભાષાંતર કરવા માટે ભરતસિંહને ઉભા કરવામાં આવે છે અને તે સામેથી કહી દે છે કે તો બધાને સમજણ પડે છે એટલે જરૂર નથી. આ પ્રકારનું એટીટ્યુડ ને આ પ્રકારનું વલણ જોવા મળે છે ગુજરાતના કોંગ્રેસ નેતાઓનો, તો ક્યાં ગયું સંકલન તમારું? સંકલનનો અભાવ છે અને હું એટલે ખારિજ કરું છું કે છેલ્લા 1 વર્ષથી કેન્દ્રીય નેતૃત્વના ભાગરૂપે રઘુ શર્માજી સતત દરેક વિધાનસભા વાઇઝ પ્રવાસ કરી રહ્યા છે. 2017માં બી આપણે જોયું હતું કે આ જ રીતનું વાતાવરણ પરસેપ્શન બનાવવામાં આવ્યો હતો. તો એટલે રાહુલ ગાંધીની જરૂર નથી, પ્રિયંકા ગાંધીની જરૂર નથી, સોનિયા ગાંધીની જરૂર નથી ગુજરાતમાં? જયારે જયારે જરૂર હશે ત્યારે ત્યારે એ લોકો આવે છે, પણ તમે એમ કહો છો કે નથી તો હું સદંતર નકારું છું. દરેક નેતાઓ પોતપોતાની રીતે પોતાની જગ્યાએ કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે અને લોકો સુધી પહોંચી રહ્યા છે. વિધાનસભાની ચૂંટણીમાં એના અસર. ડોક્ટર નિકુલ, સીધો સવાલ એ થાય છે કેમ નથી આવતા, કેમ અહીંયા આવતા નથી, એમને રસ કેમ નથી? અહીંયા વડાપ્રધાન પોતે દેશનું સુકાન સંભાળી રહ્યા છે તેમ છતાં પણ ગુજરાતમાં જનસભા સંબોધી રહ્યા છે, ત્યાં તો એવી પણ સ્થિતિ જોવા મળે છે કે ગુજરાતની પ્રચાર કમાન્ડ જાણે કે નરેન્દ્ર મોદી એકલાય સંભાળી લીધી હોય તેવા દ્રશ્યો એ ગુજરાતમાં જોવા મળે છે.
વડાપ્રધાન શ્રી ખૂબ જ સારા રાજકીય વિશ્લેષક છે. એમને ખ્યાલ આવી ગયો છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે, કારણ કે બીજું એન્જિન સદંતર ફેલ થઈ રહ્યું છે અને દર બે વર્ષે સરકારનો ચહેરો બદલવો પડે છે. એની પાછળ કોંગ્રેસ ખૂબ મજબૂતાઈથી કામ કરી રહી છે, વિધાનસભા હોય, રસ્તા હોય, દરેક ક્ષેત્રમાં હોય કે દરેક લોકો માટે હોય. એટલા માટે એમણે આ વખતે સંપૂર્ણપણે પોતાના પર જવાબદારી લઈ અને જે રીતના પ્રચાર કરી રહ્યા છે તો ખૂબ સારી વાત છે. આવનારા દિવસોમાં પ્રજાને બી ખ્યાલ આવી ગયો છે કે હવે અમારે શું કરવાનું છે. ઓકે, એટલે ડોક્ટર નિકુલ એવું કહી રહ્યા છે સાવંતભાઈ કે એક ડર છે કોંગ્રેસને લીધે ભારતીય જનતા પાર્ટીમાં ડર ઉભો થયો છે અને વડાપ્રધાન પોતે પણ ચિંતાતુર એટલા માટે જોવા મળી રહ્યા છે. ચિંતા કરવાની જરૂર ભારતીય જનતા પાર્ટીનો તો જરા કે છે નહીં, કારણ કે આજે અમારું જે કાર્ય છે, અમારી જે રણનીતિ છે, અમારા જે વિચાર છે, બધી અમારી વિચારધારા સાથે અમારા જે નેતાઓ છે, અમારા કાર્યકર્તા છે, આજે બધા પ્રજાની વચ્ચે જઈ ચૂક્યા છે, પ્રજાની વચ્ચે છે. ચિંતા કોને કરવાની હોય કે જે પ્રજાની વચ્ચે જઈ શકતા નથી. હું એજ કહું છું, અમારા તો અમારો અમારો જે દરેક તમે જે સ્ટાર પ્રચારક કહો છો એ દરેકે દરેક સ્ટાર પ્રચારક પણ અમારો કાર્યકર્તા જ છે. કઈ જગ્યાએ કઈ જગ્યાએ જનસભા કરી આજે દરેક જગ્યાએ અમારા જે લોકો છે, અમારા નેતા છે, અમારા કાર્યકર્તા છે, પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે, પ્રજાની વચ્ચે સંગઠનના કાર્ય કરી રહ્યા છે, રેલીઓ યોજાઈ રહી છે પ્રજાના માધ્યમથી. પ્રજાને તમે સ્ટાર પ્રચારકોની યાદી બનાવી છે, એમાં ભૂપેન્દ્ર પટેલનું નામ છે, સી આર પાટીલનું નામ છે, હર્ષ સંઘવીનું નામ છે. જનસભા તો એમની મોટે ભાગે જોવા નથી મળતી. જેટલી જગ્યા જનસભા ગુજરાતમાં દેખાય ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર પ્રસારના અનેક માધ્યમો છે, જે રેલીના સ્વરૂપે હોઈ શકે છે, બેઠકોના સ્વરૂપે હોઈ શકે છે, સીધે સીધો ડોર ટુ ડોર સંપર્ક હોઈ શકે છે, કાર્યકર્તાઓ સાથે પણ એ લોકોનો સંપર્ક હોય છે. એટલે કઈ રીતે અનેકવિધ યોજનાઓ કઈ રીતે આપણે એને ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છીએ, પાછળની યોજનાઓ આવનારા ભવિષ્યમાં આપણે શું કાર્ય કરવાના છે, આ બધું જ લઈ અને અમારી આખી આખી જે કેડર બેઝ પાર્ટી છે આજે પ્રજાની વચ્ચે ઉતરી ચૂકી છે. ચિંતા કરવાની એ લોકોને જરૂર છે, ચિંતા કરવાની એ લોકોને જરૂર છે જેને સતત પ્રજાની પ્રચાર આપી ચૂક્યો છે. પ્રચારને સંલગ્ન એક સવાલ છે, મોદીજી કહી રહ્યા છે કે હું ગરીબોનો છું, એટલે ગરીબોની વાત કરવામાં આવે ત્યારે એમના માટે મોદી બેઠો છે આવું કહેવામાં આવે છે. મારો સવાલ એ થાય છે, જો આ પ્રવક્તા જો આપને બી કદાચ જાણકારી હશે કે ગુજરાતની જ ખાલી વાત કરો તો બીપીએલ કાર્ડ ધારકોની સંખ્યા વધતી જાય છે દિવસે ને દિવસે, એનો સરકારી રિપોર્ટ પણ સામે આવી રહ્યા છે. તો ગરીબોની સંખ્યા વધવાનું કારણ શું? જો ગરીબો માટે તમે કામગીરી કરી રહ્યા છો અને ગયા વર્ષનો બી રિપોર્ટ છે કે 2500થી વધારે જે પરિવારો છે ગરીબી રેખા નીચે આવી ગયા છે, સરકારે આંકડો જાહેર કર્યો છે, તો ગરીબો ક્યાં જાય છે પછી? જો એમની ભાજપના ફોકસમાં હોય છે કે ગરીબો અમારે ધ્યાનમાં રાખીએ છીએ, તો આ ગરીબોની સ્થિતિ પર કેમ ધ્યાન આપવામાં નથી આવતું? જો જ્યારે સરકારી કોઈ યોજનાનો અમલ થતો હોય છે ત્યારે દરેકે દરેક વર્ગને તેનો લાભ થાય, ખાસ કરીને પાછળનો જે વર્ગ છે, ગરીબ વર્ગ છે, એ લોકોને જે લાભ થાય એમાં અનેક અનેક પ્રકારની યોજના હોય છે. સીધો એ લોકોને જ્યારે લાભ થતો હોય છે, જ્યારે આપણે ખેડૂતોની પણ વાત કરીએ તો એ લોકોના ખાતામાં જ્યારે જનધનના માધ્યમથી ખાતા ખુલે અને ત્યારબાદ સીધો જ લાભ એ લોકોને મળી રહ્યો છે, ત્યારે એક લાભ છે. જ્યારે અનેકવિધ યોજનાઓ છે, એ યોજનાઓના માધ્યમથી આજે સરકારની કોઈ પણ યોજના હોય, હેલ્થ સેક્ટરની યોજના હોય, આયુષ્યમાનની યોજના હોય, તો એનો લાભ કોને મળવાનો છે? દરેકે દરેક સેક્ટરના વ્યક્તિ દરેક ક્ષેત્રના રહેલા લોકો જેટલા લોકોને સીધે સીધો લાભ આપી શકાય, દરેક યોજનાનો લાભ દરેક લાભાર્થીને સીધો મળે એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા પ્રયત્ન રહ્યો છે અને એની અંદર ભારતીય જનતા પાર્ટીએ ગુડ ગવર્નન્સ ટ્રાન્સપરન્સીથી પણ એ પ્રયત્ન સફળ કર્યો છે. ગરીબ છે, વોટર્સ છે કે નહીં? પોવર્ટી લાઈન નીચે આવે વોટર્સ છે કે નહીં ગુજરાતમાં આપણા માટે? હા કે ના? નાગરિકો તમામ વોટર્સ છે, જે તમામ વોટર્સ માંથી હું આપને કાગળ આપવા માંગુ છું કે ગુજરાતના 21% લોકો બંધારણ જેટલી 21% લોકોને રોજનું ખાવાનું બે ટાઈમનું મળતું નથી. આવા 21% લોકો આખા જો બધા જ વોટર્સ ગણવામાં આવે તો એના 21% એટલે કેટલો મોટો સરેરાશ કહી શકાય? હું તમને એ જ કહું છું કે છેવાડાના જે પણ માનવી છે, દરેક માનવીની જે સામાન્ય સમસ્યા હોય કે મોટી સમસ્યા હોય, દરેક સમસ્યાના સમાધાન માટે ભારતીય જનતા પાર્ટી સતત અને અવિરત કાર્ય કરી રહી છે. નાની મોટી અનેકવિધ યોજનાઓના માધ્યમથી આજે પ્રજાની વચ્ચે જઈ રહ્યા છે. સુપોષણની જે યોજના હતી, બાળકોને સુપોષણ માટેની યોજના હતી, એ દરેક મહિલાઓ માટેની યોજના હોય છે. યોજનાની અમલવારી જ્યારે ક્યારે થાય છે? યોજનાની અમલવારી ત્યારે થાય છે કે જ્યારે એનો જે લાભાર્થી છે એ લાભાર્થીને સીધો સીધો એનો લાભ મળે છે, ત્યારે એ યોજનાની અમલવારી થાય છે. એટલા માટે જે યોજનાઓ સફળ રહી છે. સ્વાવનભાઈ, બોલવું અને વાસ્તવિક રિપોર્ટમાં બહુ ફરક જોવા મળતો હોય છે. આપે કીધું વિકાસ થઈ ગયો એટલે બધાએ માની લેવું, એ તો ક્યાંય લખ્યું નથી. હું માનું છું વિકાસ એક સતત આંગણવાડી બહેનો ખોટી રજૂઆત કરી રહ્યા છે, ખોટી ખામી કાઢી રહ્યા છે અને હજી પણ જે લોકોની જે અનેક યોજનાઓના માધ્યમથી જે લાભ આપવાના છે એ પણ મળશે. અને જે કોઈ પણ પ્રચારક તરીકે નરેન્દ્ર મોદી પ્રચાર કરી રહ્યા છે, એક સવાલ છે, એમણે હમણાં ગઈકાલે જ્યારે સંબોધન કર્યું હતું
ત્યારે એમણે સંબોધનમાં કીધું કે આખા દેશમાં છેલ્લા ઘણા વર્ષોની વાત કરીએ 8 વર્ષનું શાસન જોવા મળી રહ્યું છે, એમાં સ્ટાર્ટઅપ છે એમાં 80,000 નો આંકડો એમણે મૂક્યો. મને ખબર નથી કે આંકડો તમારામાંથી કોણે આપ્યો હશે, પણ એ 80,000 આંકડા સુધી હજી આપણે પહોંચી જ નથી શક્યા. અને આવી ખોટી માહિતીઓ ભાષણમાં જાહેરમાં આપવામાં આવે છે, આ કયા પ્રકારનો પ્રચાર છે? શું મતદારો આવી ખોટી માહિતીથી પ્રભાવિત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે? મતદારને કોઈ જ ખોટી માહિતીથી પ્રભાવિત કરવાનો કોઈ જ પ્રયાસ થતો નથી. મતદાર, ખાસ કરીને ગુજરાતનો મતદાર તો ખૂબ જ હોશિયાર છે, એ સમજે છે, જાણે છે, અને જાણ્યા પછી તમામ પ્રકારનો એ લોકોનો આંકડા ક્યાંથી લઈને આવે છે કે 80,000 સુધી આપણે પહોંચ્યા નથી. ગુજરાતમાં 14,000ની વાત કરી, હજી 7,000ને પાર નથી કરી શક્યા સ્ટાર્ટઅપ્સ. આપણે સ્ટાર્ટઅપ્સ ની અંદર ગુજરાત આજે પ્રથમ રહ્યું છે. ગુજરાતની અંદર તમે જુઓ તો 14,000 નો આંકડો મોદીજીએ કીધો તો એટલે સવાલ થાય છે. હું તમને એ જ કહું છું, આપણે જે આંકડાની વાત કરીએ છીએ એમાં જ ગુજરાત આજે કયા સ્થાન ઉપર છે એ સૌથી મહત્વનું છે. ક્યાં નક્કી થાય? તમે આવું કીધું કે 14,000 સ્ટાર્ટઅપ માત્ર ગુજરાતના છે. સ્થાન જ્યારે નક્કી થાય, જ્યારે અન્ય રાજ્યોની સાથે સરખામણી થાય, અને ત્યારે ગુજરાત જેમાં હરણફાડ ભરીને આગળ વધ્યું હોય ત્યારે સ્થાન એવું જાણી જોઈને બતાવવાનો પ્રયાસ કેમ કરવામાં આવે કે 14,000 ના હોય તેમ છતાં એવું થોપી દેવામાં આવે કે 14,000 ગુજરાતના સ્ટાર્ટઅપ છે? કોઈ ઠોકી દેવામાં આવતું નથી. ગુજરાતની બધી જ પ્રજા જાણે છે સ્ટાર્ટઅપ્સનો જે વિષય હોય છે, ઔદ્યોગિક સાહસિકો હોય છે, નવા યુવાનો ઉદ્યોગોમાં જોડાવાના હોય છે, આ બધી યોજનાઓનો ઉદ્યોગના જે જોડાવાનાર વર્ગ હોય છે તમામને જાણ હોય છે. અને એ આજે આપણે ગુજરાત જોયું છે. અન્ય રાજ્યોની સરખામણીમાં સ્ટાર્ટઅપની વાત કરીએ તો આજે ગુજરાત કયા ક્રમ ઉપર છે એ પણ આપણે જાણીએ છીએ, અને આવનારા સમયની અંદર પણ ગુજરાત નંબર 1 ઉપર જ રહેશે. ઓકે રડ્ડીકાંતભાઈ, સવાલ એ થઈ રહ્યો છે કે ભાષણોમાં જેમ આપણે હમણાં વાત કરી શરૂઆતમાં કે મુખ્ય મુદ્દાઓની બાદબાકી જોવા મળી રહી છે તો નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે, તો સૌથી પહેલો મહત્વનો સવાલ એ થાય કે શું મતદારો આ બધી બાબતોથી પ્રભાવિત થશે કે અમે આ કામ કરી દીધું છે? અને વ્યક્તિગત જ્યારે ભાવનાત્મક લાગણીની ઉપસાવની વાત કરવામાં આવે તો એનાથી મતદાર કેટલો પ્રભાવિત થશે, મારો સવાલ એ છે. પછી રાહુલ ગાંધી પણ કદાચ આ પ્રકારનું સંબોધન કરે કે આમ આદમી પાર્ટીના કેજરીવાલ કરે કે નરેન્દ્ર મોદી કરે, શું કહેશો આપ? જ્યારે જે તે પક્ષના વક્તાઓ રજૂઆત કરે તો એની અસર તો થાય છે મતદારો પર, અને મતદારો પોતાના પ્રશ્નો શું છે એનો પ્રથમ વિચાર કરે છે કે મારા પ્રશ્નો છે એનો ઉકેલ કોણ લાવશે. આજે ગુજરાતમાં જે પરિસ્થિતિ પેદા થઈ છે એ ત્રણ પક્ષો, એમ માનું કે ત્રણેય પક્ષો જે રીતે ચૂંટણી લડી રહ્યા છે અને ત્રણેય પક્ષો પોતે સત્તામાં આવવાનો દાવો કરી રહ્યા છે, તો ત્યારે મતદાર પણ વિચારે છે કે કયા પક્ષને અમે મત આપીશું તો અમારા પ્રશ્નોનો ઉકેલ આવશે. એક બાજુ આપ જે પક્ષ છે એ ગેરંટી આપી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી પણ એનો મેનિફેસ્ટો રજૂ કરીને આપી રહ્યું છે, અને કોંગ્રેસ પોતે પણ આપી રહ્યું છે. તો મતદાર તો ખાસ એ જ વિચારે કે કોણ અમારા પ્રશ્નોનો ઉકેલ આવશે, કારણ કે કેટલાક પ્રશ્નો એવા પણ છે જે ઉકેલવાના બાકી રહ્યા છે, તો એને ધ્યાનમાં રાખીને મતદાર વિચારશે. ભાષણમાં એવો સુર રાજનીકાંત પર દેખાય છે, પછી નરેન્દ્ર મોદી પ્રચાર કરે કે ચલો મેં આટલું કર્યું છે, મારા લીધે આટલું થયું છે, મારી સરકાર લીધે આટલું થયું છે, આવા શબ્દો બહુ સાંભળે છે આપણે, પણ આ બધી બાબતોની ખામી રહી ગઈ છે એ પણ હું સ્વીકારું છું. આવું ક્યાંય આપણને ભાષણમાં સાંભળવા નથી મળતું. એક બાબત છે કે ભારતીય જનતા પાર્ટીના જે નરેન્દ્રભાઈ છે એમ કહી શકાય કે એક મુખ્ય ચહેરો છે, અને જે કઈ પક્ષને મતો મળે છે તે મહદઅંશે એમ કહી શકાય કે 85% મતો એ નરેન્દ્રભાઈના ચહેરાને કારણે મળે છે. આજે તમે કે ગુજરાતમાં મુખ્ય પ્રધાન પદના ઉમેદવાર છે, પણ નરેન્દ્રભાઈની જે વાત છે એ અત્યાર સુધીના જેટલી પણ ચૂંટણીઓ થઈ તો નરેન્દ્રભાઈના ચહેરાને ધ્યાનમાં રાખીને, ભલે એ ચૂંટણી લોકસભાની હોય કે વિધાનસભાની હોય, પણ તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકાની ચૂંટણીઓ પર લોકો એ વિચાર કરે છે. તો એટલે શું છે કે નરેન્દ્રભાઈ જે રીતે રજૂઆત કરે છે એની પ્રજા ઉપર બહુ મોટી અસર ઉભી થાય છે. અને સામે તમે જુઓ કે કેજરીવાલ છે એ પણ એ રીતે રજૂઆત કરે છે, કોંગ્રેસના નેતાઓ પણ રજૂઆત કરે છે, પણ સૌથી વિશેષ વધુ તમે જુઓ તો નરેન્દ્રભાઈના ચહેરાની બહુ મોટી અસર ઉભી થાય છે. આજે એક વડાપ્રધાન જે રીતે સમય કાઢીને જે રીતે પ્રચાર કરી રહ્યા છે અને પોતાના પક્ષના ઉમેદવારોને જે રીતે જીતાડવાની મહેનત કરી રહ્યા છે એમ કહી શકાય. વ્યક્તિગત લક્ષણોની વાત કરે તો લોકો વખાણ કરશે, પણ મારો સવાલ એ થાય છે કે લોકોની સમસ્યાઓ પર જો નિરાકરણ નહીં મળે તો એ મતદારો કેમ પ્રભાવિત થશે? આજે શું છે કે ચૂંટણી જ્યારે આવે છે ત્યારે મતદારો પોતે પણ એક લાગણીમાં ખેંચાય છે, અને એ એવું પણ વિચારે છે કે ગુજરાતના નરેન્દ્રભાઈ વડાપ્રધાન છે, અને એ રીતે એ પણ એ વિચારે છે. અને અત્યાર સુધી તમે જુઓ કે નરેન્દ્રભાઈનું એક વક્તા તરીકેનું એમની જે રજૂઆતો હોય છે એ લોકોને આકર્ષી જાય છે, હકીકત છે, અને એને કારણે મતપેટીમાં એ પરિવર્તિત થાય છે. હજી ઘણી વખત એવું બને છે કે અન્ય પક્ષો છે તો એને મોટી સંખ્યામાં લોકો ભેગા પણ થાય છે, પણ મતમાં એ પેટીમાં એ પરિવર્તિત નથી થતા. ગઈ વખતે પણ તમે જુઓ તો અન્ય પક્ષોના પણ જે મોટી મોટી સભાઓ થઈ હતી પણ એ નહોતું થયું. જ્યારે આમનું શું છે કે જે રીતે એનું સંગઠન કામ કરે છે અને સંગઠનની તાકાત એટલી બધી છે કે એ પોતે એ જે એમના વિચારો જે કંઈ હોય એ જ્યારે મતદારો મત આપવા માટે નીકળે છે
ત્યારે મતપેટીમાં એ પડે છે, એ પણ એક હકીકત છે. બિલકુલ બિલકુલ. આ ડોક્ટર નિકુલ, સવાલ આપણા માટે થઈ રહ્યો છે કે જે રીતે ભૂતકાળમાં પણ જોવા મળ્યું છે લોકસભાની ચૂંટણીઓમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છબી બગાડવાનો ઘણો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અહીંયા ગુજરાતમાં મધુસૂદન મિસ્ત્રી પણ જયારે આ પ્રકારનું નિવેદન કરતા હોય, ઓકાતવાળી જે નિવેદનની વાત કરી છે, તો કોંગ્રેસ જાણી જોઈને આ પ્રકારના મુદ્દાઓ મૂકે છે કે કોંગ્રેસને ખબર છે કે અમારે સત્તામાં આવવું નથી, અમારે વિપક્ષની જ લાઇનમાં આગળ વધવાનું છે, વિપક્ષ માટેનું જ માઇન્ડસેટ કર્યું છે કોંગ્રેસે. ના ના, એવી કશી જ વાત નથી. તો આવા નિવેદનો શા માટે? સમગ્ર જે નિવેદન છે એનો જે પરસેપ્શન છે એને અલગ રીતે ટાંચવામાં આવી રહ્યો છે. હવે હું એમ કહી છું કે રાવણનું રાજ ચાલે છે, કંસનું રાજ ચાલે છે. બિલકુલ. એનો મતલબ એવો નથી કે એ પર્ટિક્યુલર એની જોડે સરખાવવામાં આવે છે. એ જે મર્મ છે એ મર્મની વાત કરવામાં આવે છે કે આજે પ્રજાને કેટલું તકલીફ પડી રહ્યું છે. તો જ્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આપણે જયારે વાત કરીને જયારે મેનિફેસ્ટોના ભાગરૂપે જયારે મધુસૂદનભાઈ મિસ્ત્રી ચર્ચા કરતા હતા, તો એ સરદાર પટેલના વ્યક્તિત્વને એટલું મોટું કદ આપ્યું છે કે એ કદ સુધી પહોંચવા. ડોક્ટર નિકુલ, આપણે ખ્યાલ હશે રોજ 2-3 કિલો ગાળ ખાય છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એમણે પોતે એવું કીધું છે. અને એમાં તમે ઉમેરો કરો છો, પ્રધાનમંત્રી ખૂબ જ સરસ રીતે વ્યંગ કરીને એમના પર થયેલા કટાક્ષને અને આપણે પ્રચારનો ભાગ જ છે ને ડોક્ટર નિકુલ, આ પ્રચારનો ભાગ જ છે ને એક પ્રકારનો, પ્રચારનો ભાગ છે. પણ હું એ જ કહી રહ્યો છું કે હવે આવા ભાવનાત્મક મુદ્દાઓ કસે બી કામ નથી કરવાના, કારણ કે પ્રધાનમંત્રી લાગણી લોકોએ એમને ખૂબ સહયોગ આપ્યો, ખૂબ વિશ્વાસ આપ્યો. પરંતુ આપણે જે રીતના વિશ્વાસની વાત કરીએ તો આજે લોકોને એટલી બધી ભૂખ લાગી છે, કારણ કે જે ખાવાનું આપવાની વાત થઈ હતી એ ખાવાનું આપી નથી શકે, ને રોટલો એક બાજુ શેકાઈ ગયો છે, એટલો બધો શેકાઈ ગયો છે કે હવે બળી ગયો છે. એટલે લોકોને સારો રોટલો ખાવો છે. ડોક્ટર નિકુલ, એ તો આપણને 8મી તારીખે ખબર પડશે, એ લોકોએ મન બનાવી લીધું છે કે રોટલો ફેરવવાનો છે. જી, 8મી તારીખે ખેલાવશે. હરેશભાઈ, રાજકીય વિશ્લેષક તરીકે આપણું પણ ફરી એકવાર વિશ્લેષણ જાણવાનું મન થાય છે કે જે રીતના પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જે મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી રહી છે, લોકોને મુદ્દા કઈ પણ હોય, લોકોને સમસ્યા કોઈ પણ હોય, પણ એ સમસ્યાનું ધ્યાન ડાયવર્ટ કરીને એમણે અમે જે મુદ્દા પર લોકોને પ્રભાવિત કરવા માંગીએ છીએ એ જ મુદ્દા લોકોની સમક્ષ મૂકવાના અને એને સારી રીતે મૂકવાના, જેથી કરી લોકો પ્રભાવિત થાય. મારો બીજો સવાલ એ છે હરેશભાઈ, આ પ્રકારના મુદ્દાઓના પ્રચારથી શું વોટર્સ મતદાન મથક સુધી પહોંચી જશે એવું લાગે છે સરળતાથી? 1995 થી 2017 સુધી તો આપણને, અને 19 સુધી કે હવે છેલ્લે તમારે જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા લેવી હોય તો 2021 સુધી ભાવનાત્મક મુદ્દાઓ ગુજરાતમાં તો ચાલ્યા છે, બીજા રાજ્યોમાં સમયાંતરે બદલાયું છે, પણ અહીંયા હજી આટલા વર્ષથી ચાલી રહ્યા છે કે ભાવના ઉપર તમારે પ્રચાર કરો એટલે ચાલે. જેમ કે આસામના ચીફ મિનિસ્ટર અહીંયા આવી દિલ્હીમાં થયેલી ઘટના, જ્યાં દિલ્હી પોલીસિંગ ડાયરેક્ટલી અંદર યુનિયન હોમ મિનિસ્ટ્રી છે, અમિતભાઈ શાહના અંડરમાં છે, ત્યાં કહેવામાં આવે છે કે આપણે આફતાબ જોઈએ છે કે શું ભવિષ્ય. એટલે બેઝિકલી તમે જુઓ કે કઈ વસ્તુને ક્યાં કઈ રીતે સાંકળી લોકોને ગુમરાહ કરવામાં આવી, જે બહુ જ ઘાતક ઘટના મધ્યપ્રદેશમાં ઘટી, જે યુવાન લિટરી મધ્યપ્રદેશ પોલીસને ચેલેન્જ કરે છે રોજ ઇન્સ્ટાગ્રામ પર, અને આ વસ્તુને નથી છેડવામાં આવતી. પણ એક નામ જેનાથી બહુ મોટી અસર થાય, તમે જો કે 2 દિવસથી ભારતીય જનતા પક્ષના ઇવન ગુજરાતના મુખ્યમંત્રી પ્રદેશ પ્રમુખે, એક દિવસ ચંદનજી ઠાકોર, આજે પેલા ગઈકાલ સાંજથી પેલા આપણે પ્રદીપસિંહ વાઘેલાએ મૂક્યું છે મહુધાના ધારાસભ્યની ક્લિપ. મહુધાના ધારાસભ્યને મેં જયારે આજે પૂછ્યું ભાઈ તમે આવો પ્રચાર કરો છો, એને કીધું સાહેબ 2017ની આ ક્લિપ છે, હું ચૂંટણી જીત્યો પછી હું એમને કહેવા ગયો તો એ આખું આખી પ્રપોઝલ ક્લિયર થઈ ગઈ છે, હોસ્પિટલ નવી જગ્યાએ આવી ગયું છે. પણ આજે 2022માં એ ક્લિપ બહાર કાઢી અને સર્ક્યુલેટ કરવામાં આવી. બહુ સિમ્પલ સાદી વસ્તુ આટલી છે કે ગુજરાતની પ્રજા આજે પણ ભાવનાત્મક મુદ્દે વોટિંગ કરે છે, એમની ભાવનાઓ વારંવાર છેડવામાં આવે છે અને એના આધારે ચૂંટણી જીતાઈ રહી છે, એમાં કોઈ શક નથી. કોઈ ગમે તે દાવા કરે, વિકાસના મુદ્દે જો ચૂંટણી જીતાતી હોત તો છેલ્લા 3 દિવસ સુધી હું છેલ્લી ઘડી સુધી વિકાસ સિવાય કોઈ મુદ્દો જ ના હોય. બિલકુલ બિલકુલ. તમે જો કે જે સ્ટાર પ્રચારકો આવે છે કેવા મુદ્દાની ચર્ચા કરે છે, કમ્પેર કરે, પેલું એમ કે આવું વૃક્ષ છે, પેલું આવું વૃક્ષ છે. ભાઈ નેતાઓ જે માણસ છે એને વૃક્ષ સાથે શું કામ કરવું, કમ્પેર કરીને વૃક્ષનું અપમાન કરો. તમને ડર દેખાય, આપણે લાગે છે ડર છે? ડર નહીં, બેઝિકલી મૂળ મુદ્દા કેમ ના અડવું એ મૂળ આપણે ત્યાં શા માટે આપણે વાત કરીએ છીએ કે દુનિયાની સૌથી મોટી લોકશાહી, તો શા માટે અમેરિકા જેવી લોકશાહી પાસેથી આપણે એ નથી શીખ્યા કે મૂળ મુદ્દાઓ ઉપર રાજકીય પક્ષોએ ડિબેટ કરવા જોઈએ કે ભાઈ ગુજરાતની વાત છે તો ગુજરાતના મુદ્દાઓને ડિસ્કશન કરીએ. હરેશભાઈ, આટલું સરળ છે કે ભાવનાત્મક મુદ્દાઓ જો મૂકવામાં આવે તો આ બધી બાબતોથી આપણે છટકબારી શોધી શકીએ છીએ? બિલકુલ. જો તમે એક સિમ્પલ સાદી વસ્તુ હું તમને કહું કે
જ્યારે તાલિબાન અફઘાનિસ્તાનમાં થયું એ પછી ગુજરાતમાં એક નવી જ આખી સ્ટ્રેટેજીથી માર્કેટિંગ ચાલુ થયું. જો ભાજપ સત્તા પરથી જતું રહે તો તાલિબાન ભારતમાં ઘૂસી આવશે. ભાઈ તમને તમારી ખુદની સેના ઉપર ભરોસો નથી, 3-5 પર ભરોસો નથી. એટલે આ પ્રકારના પ્રચાર બતાવે છે કે આપણે પ્રજાને ભયમુક્ત કરવાની જગ્યાએ આપણા રાજકીય પક્ષોને ભયભીત કરીને સત્તા હાંસલ કરે. ઠીક છે હરેશભાઈ, એ સમયની અવધિ નડી રહી છે. દર્શક મિત્રો, સમયની અવધિ નડી રહી છે એટલે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીશું. પણ એક નિષ્કર્ષ કાઢવાનો પ્રયત્ન અમે કરતા હતા કે પ્રચાર કરવા માટે આવતા જે સ્ટાર પ્રચારકો છે એમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાનનું સુકાન સંભાળી રહ્યા છે, છતાં પણ અહીંયા બહુ મોટી સંખ્યામાં જનસભાઓ કરી રહ્યા છે. રાહુલ ગાંધી પણ પ્રથમવાર જોવા મળ્યા છે કે પોતે ભારત છોડો યાત્રા જે છે ભારત છોડો યાત્રામાંથી બહાર આવ્યા અને ગુજરાતનો પ્રચારમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી પ્રચારો કરી રહી છે, સવાલ ઘણા બધા થઈ રહ્યા છે. પણ આખરે હવે જેમ હરેશભાઈ કીધું અને રજનીકાંતભાઈ કીધું, મુખ્ય મુદ્દાઓથી જો સાઇડલાઇન કરવામાં આવતા હોય તો મતદારોએ એ વિકાસના મુદ્દા કે જે મુખ્ય સમસ્યા છે તેને કેટલી પકડી રાખવી, શું ખરેખર લાગણીમાં આવીને વોટ કરવું જરૂરી છે, આવા અનેક સવાલો લોકોના મનમાં થવા જોઈએ જો મતદાર જાગૃત છે તો. એવી આપણે આશા રાખીએ છીએ કે એ પ્રકારના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આગામી દિવસોમાં મતદાન કરવા માટે તેઓ આગળ જશે, લોકશાહીનો ઉત્સવ મનાવશે અને રાહ જોવી રહેશે 8મી તારીખની કે જ્યારે પરિણામ આવશે. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચા